હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું અભ્યાસા જી અને નીટની ઓફિશિયલ YouTube ચેનલ પર અને માયસેલ્ફ આર્કેશર ફિઝિક્સ ગુરુ. તો આજે આપણે કોના માટે ભેગા થયા છીએ? તો અભ્યાસા IPL 2020 શું છે આ એ વસ્તુ જાણવા માટે આપણે અહીંયા ભેગા થયા છીએ. અને એ પહેલા હું કહી દઉં, અત્યારે તમે આ વિડિયો જોઈ રહ્યા હોય અને તમે અથવા તો તમારા ફ્રેન્ડ અથવા તો તમારા સગા સંબંધીમાં તમારા રિલેટિવ્સમાં કોઈ 11th યા તો 12th સાયન્સ ની અંદર અભ્યાસ કરતા હોય તો આ વિડિયો તમારા માટે મહત્વનો છે. તો આ વિડિયો છે પૂરેપૂરો છેક સુધી લાસ્ટ જોવાનો છે અને જો તમને એમ લાગે કે નહીં આ જે વાત થઈ એ કઈ કામની થઈ, આ જે મિત્ર છે એ આપણો થોડોક ટાઈમ લઈ ગયો પણ ઘણી બધી વસ્તુ શીખવાડીને ગયો છે અને બહુ કામની વાત કરીને ગયો છે, તો જ તમે આ વિડિયો છે એ તમારા સ્નેહીજનોને સેન્ડ કરજો. બરાબર ને? તો ચલો આપણે શરૂ કરીએ આજની મેઇન વાત કે આ અભ્યાસા IPL 2020 છે શું. બરાબર ને? એ વાત કરીએ એ પહેલા વિદ્યાર્થી મિત્રો, આ અભ્યાસા IPL 2020 સીઝન ચાલુ કરવાની જે આઈડિયા છે એ શું કામ અમને લોકોને આવેલો એની વાત કરીએ. કારણ કે અત્યારે જેટલા પણ સ્ટુડન્ટ છે વિદ્યાર્થી મિત્રો, એનું જે પહેલાનું પરફોર્મન્સ હતું કે જે 12th સ્ટાન્ડર્ડમાં છે વિદ્યાર્થી મિત્રો, એનું જે 11th માં પરફોર્મન્સ હતું અથવા તો 12th ના સ્ટાર્ટિંગમાં પરફોર્મન્સ હતું એના કરતા અત્યારે પરફોર્મન્સ એનું ઘટી ગયેલું છે. અને આ વાત 100% સાચી છે. જે મિત્રો 11th સાયન્સમાં અભ્યાસ કરે છે એ થોડા મોટા કન્ફ્યુઝ છે, કારણ કે એને થોડીક જે મેથડ છે 11th 12th સાયન્સની એની અંદર ઘણા બધા ક્વેશ્ચન્સ થાય છે. કેવા કે સર બોર્ડની પ્રિપરેશન કરીએ કે જેડબલઈ નીટની પ્રિપરેશન કરીએ, બોર્ડની પ્રિપરેશન કરીએ તો જેડબલઈ નીટની કઈ રીતે કરવી અને ફક્ત જેડબલઈ નીટમાં ધ્યાન આપીએ તો બોર્ડની પ્રિપરેશન કઈ રીતે કરવી છે ને. ઘણા બધા સવાલો છે એ વિદ્યાર્થીના માઇન્ડમાં છે, તો આ બધાનું સમાધાન આજે કરવાનું છે. અને પહેલા આ જે સિરીઝ છે, આ જે IPL છે, બરાબર ને? IPL એટલે બધાને ખબર જ હશે કે ભાઈ ઇન્ડિયન પ્રીમિયમ લીગ, પણ આ આપણું અભ્યાસા IPL છે વિદ્યાર્થી મિત્રો. અને આ અભ્યાસા IPL એટલે ઇગ્નાઇટ પરફોર્મન્સ લીગ, કે જે તમારું પરફોર્મન્સ થોડા ટાઈમથી ઘટી ગયેલું છે એને વધારે એને મજબૂત કરવાનું છે, એના માટે આ સિરીઝ છે એ લોન્ચ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, મારે આ વાત અત્યારે કરવી તો ના જોઈએ પણ છતાં પણ હું કરીશ. જો અત્યારે હું જે પણ વાત કરીશ એ તમને સારી લાગે એટલા માટે નહીં કરવો, એવું કોઈ વિચારતા નહીં કે આમાં તો મજા આવવાની છે, સારી સારી વાતો થવાની છે. ના, એવું નથી. તમારા કામની તમને થોડીક અત્યારે કડવી પણ લાગે પણ જે તમારા ભવિષ્ય માટે સારી વાત હશે ને એ થવાની છે. અત્યારે તમે સોશિયલ મીડિયા તો શું પણ જે ટીવી મીડિયા છે એ પણ જોવો તો કેવા કેવા ટોપિક તમને સંભળાય છે. ડ્રગ્સ, બોલીવુડ, રિયા ચક્રવર્તી, કંગના રાણાવત, BMC, અને એમાં પણ આ IPL નતો તો એડ થયેલો છે. અને બીજું ઘણું બધું, કિસાન બિલ વગેરે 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 વગેરે, અને એમાં ઇલેક્શન અને પાછો કોરોના. તો આ એવા ટોપિક છે કે જે તમને ડિસ્ટ્રેક્ટ કરે છે અને તમે થઈ રહ્યા છો વિદ્યાર્થી મિત્રો. હકીકતમાં તમારે અત્યારે જે ફોકસિંગ કરવાનું છે એ તમારા સ્ટડી ઉપર જ કરવાનું છે. તમારે આ એક પણ ટોપિક સાથે નથી તો લેવા કે નથી તો દેવા, છતાં પણ આ એટલા ટોપિક અત્યારે તમારી સામે કોઈ પણ જગ્યાએથી, એટલી બધી જગ્યાએથી કોઈક ને કોઈક રીતે આવે છે કે જેથી તમે ડિસ્ટ્રેક્ટ થઈ જાઓ છો અને તમારો ઇન્ટરેસ્ટ એમાં ધીમે ધીમે વધારતા જાઓ છો. વિદ્યાર્થી મિત્રો, આજ ભૂલ કરવાની નથી. જો હું તમને કહી દઉં આ કરિયર તમારું છે, આ વર્ષ તમારું છે. પહેલા પણ તમે વાત સાંભળેલી હશે કે જે સ્ટુડન્ટ અત્યારે 12th પાસ આઉટ થઈ ગયેલા છે અને જે અત્યારે 12th માં છે કે 11th માં છે, બધાને ખબર છે કેવી સિચ્યુએશન હતી. આ વર્ષે જેડબલઈ યોજાશે જ નહીં, નીટ યોજાશે જ નહીં, ગુજસેટ તો લઈ જ ન શકાય. કેવું વાતાવરણ છે, શું છે આમાં, તો વિદ્યાર્થીઓનું શું. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે ને મને ખબર છે, ગુજસેટ લેવાઈ ગઈ, એનું રિઝલ્ટ પણ આવી ગયું છે, જેડબલઈ પણ લેવાઈ ગઈ, એનું પણ રિઝલ્ટ આવી ગયું છે, નીટ પણ લેવાઈ ગઈ છે અને એનું રિઝલ્ટ આવવાનું જ છે. એની ઓફિશિયલ કી છે કે બહાર આવી ગઈ છે, તો થોડાક ટાઈમમાં એ જે રિઝલ્ટ છે પણ આવી જશે. તો તમે પણ આવા એક પણ ભ્રમમાં ન રહેતા કે 12th સ્ટાન્ડર્ડ છે એનો સિલેબસ ઘણો બધો ઓછો થઈ જવાનો છે. આ વખતે તો આ વર્ષ છે એ ટૂંકમાં કંઈ કરવાનું જ નથી, આપને ફરીથી બધું કરાવવામાં આવશે અથવા તો નવું વર્ષ, બરાબર ને, અને નવી શરૂઆત. જીના
આવા એક પણ ભ્રમમાં રહેતા નહીં. વોટેવર, મને પણ નથી ખબર ને તમને પણ નથી ખબર કે ભવિષ્યમાં શું નિર્ણય લેવાનો છે, પણ અત્યારે જે સિચ્યુએશન છે વિદ્યાર્થી મિત્રો, એમાં તમારી ફરજ શું આવશે તો કે તમારી ફરજ એ આવશે કે આ જે સિચ્યુએશન છે એને બહુ સારી રીતે પાર પાડવી. તમારે એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે જે 12th માં આવનારી બોર્ડ એક્ઝામિનેશન છે અથવા તો 11th ના મિત્રો કે જેને અત્યારથી જ 12th માટે પ્રિપેરેશન છે એ પણ શરૂ કરી દેવાની છે અને બોર્ડ તેમજ જેડબલઈ નીટ ને રિલેટેડ તૈયારી છે એ પણ શરૂ કરી દેવાની છે. તો આજ તમારો એક ગોલ રહેવો જોઈએ. થાતું નથી, મજા નથી આવતી અથવા તો પેલા કરતા હવે જે જૂનું છે એ ઓછું થઈ ગયું છે, એવું હોય જ નહીં. તમે વિચાર તો કરો, તમારે જે બોર્ડની એક્ઝામિનેશન આપવાની છે એની તૈયારી માટેનો આ ટાઈમ જઈ રહ્યો છે વિદ્યાર્થી મિત્રો. તમે ખાસ ધ્યાન રાખજો, છેલ્લે કોઈનાથી કંઈ નથી થવાનું, બરાબર ને? એટલે તમે આવી જે ભ્રામક વસ્તુમાં હોય, આવું તમારા માઇન્ડની અંદર ભ્રમ કોઈએ પેદા કરેલો હોય અથવા તો કોઈએ ન કરેલો હોય અને તમારી પોઝિટિવિટી માટે તમે પોતાએ પેદા કરેલો હોય તો એ કાઢી નાખજો, બરાબર ને? તો કહેવાનો મતલબ એ છે વિદ્યાર્થી મિત્રો, તમારું એક જ ફોકસ હોવું જોઈએ અને એ છે તમારું 11th 12th સાયન્સ અને એની અંદર આવતા દરેક સબ્જેક્ટ. તો આ જે પ્રયાસ છે શું છે એની નાની મોટી હવે વાત કરી નાખીએ. આઈપીએલ, અભ્યાસા આઈપીએલ, ઇગ્નાઇટ યોર પરફોર્મન્સ લીગ વિદ્યાર્થી મિત્રો. તો અભ્યાસાની જે ટીમ છે એના તરફથી તમારા માટે એક ઉત્તમ પ્રયાસ છે. જેમ કે આપણે શું કરવાનું છે તો કે આવનારા 2 થી 3 મહિના સુધી, મિનિમમ 2 મહિના સુધીનો ગોલ તો નિશ્ચિત જ છે કે આવનારા 2 મહિનામાં તમને ડે ટુ ડે પરફેક્ટ ટાઈમ ઉપર એક સબ્જેક્ટ છે એનો વિડિયો મળવાનો છે. અને એમાં પણ વિદ્યાર્થી મિત્રો મેં 2 વસ્તુ પર હું ફોકસ કરીશ, એક છે પ્રેક્ટિસ અને એક છે પરફોર્મન્સ. જો જે આઈપીએલ ચાલી રહ્યું છે બધા જોતા જ હશે, મજા આવતી હશે, એની બધી વસ્તુ તમને બધાને યાદ રહી ગઈ હશે, હે ને? કે આ કેચ આને પકડેલો છે ને આમાં આટલા રન હતા ને આ ટીમ છે એ આ મેચ જીતેલી હતી. તો પછી તમારો જે આઈપીએલ છે, તમારા કરિયરનો આઈપીએલ છે, એની અંદર આવનારા નાના પોઈન્ટ એ આઈપીએલ કરતા વધારે અગત્યના છે વિદ્યાર્થી મિત્રો. તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જે આપણે વાત કરવાની છે આઈપીએલ સિરીઝમાં, એમાં હું તમને કહી દઉં વિડિયો કઈ રીતે મળવાના છે. 2 શબ્દ અગત્યના છે, પ્રેક્ટિસ અને પરફોર્મન્સ. જે આઈપીએલ ની અંદર ખેલાડીઓ પ્રદર્શન કરે છે એ સતત નેટ પ્રેક્ટિસ થી, પ્રેક્ટિસ કેટલી મહત્વની છે એ લોકો પણ છેલ્લા 6 થી 8 મહિના સુધી ઘણા ક્રિકેટરો છે એ તો ઘણા ટાઈમ થી રમેલા નથી. તો એને પણ પોતાની જે પિચ છે, પોતાનું જે હકીકતનું મેદાન છે એમાં આવવા માટે ઘણી બધી સખત પ્રેક્ટિસ કરેલી છે અને એનું જ ફળ મળે. તો તમારી પ્રેક્ટિસ છે એ ધીમે ધીમે ઓછી થઈ ગઈ છે અને વધારે મજબૂત કરવાની છે, કારણ કે સખત નેટ પ્રેક્ટિસ થી જેમ ખેલાડીઓનું પરફોર્મન્સ પણ વધુ ને વધુ સારું બનતું જાય છે, બરાબર ને? એવી રીતે તમારે પણ સખત અને સતત પ્રેક્ટિસ કરવી પડશે. તો જ તમારું પરફોર્મન્સ છે એ હાઈ લેવલ ઉપર આવશે. તો વાત હતી પ્રેક્ટિસ અને પરફોર્મન્સ. હાજી વિદ્યાર્થી મિત્રો, તો દરેક સબ્જેક્ટમાં આપણે એક પ્રેક્ટિસ મેચ રમશું. એક વીકમાં એક સબ્જેક્ટનો એક પ્રેક્ટિસ મેચ હશે અને એક પરફોર્મન્સ મેચ હશે. તો છે શું આ? જેમ કે એઝ એક્ઝામ્પલ માની લો કે વીકમાં મંડે છે, તો મંડે ના દિવસે ફિઝિક્સ નો પ્રેક્ટિસ મેચ હશે. એટલે શું તો કે પ્રેક્ટિસ મેચ ની અંદર તમને એનસીઈઆરટી બોર્ડ રિલેટેડ વસ્તુ છે એનો એક મોટો પૂરેપૂરો લેક્ચર મળશે, મિનિમમ 1 અવર. કે આની અંદર તમને જે એનસીઈઆરટી ટેક્સ્ટ બુક ની અંદર જે પણ વસ્તુ આપેલી છે એ બહુ સિમ્પલ વેમાં સમજાવવામાં આવશે, જે તમારા બોર્ડ ની અંદર કામ લાગેલી હશે. આ વિડિયો હશે એ 11th તેમજ 12th બંનેના જે વિદ્યાર્થીઓ છે ને કામ લાગશે વિદ્યાર્થી મિત્રો. બીકોઝ ડ્રીમ 11 આઈપીએલ, જો તમને એમાંથી આપણે હકીકતની વાત કરીએ ને પોઝિટિવિટી, તો જો દરેક જગ્યાએ દેખાવી જોઈએ ડ્રીમ 11 આઈપીએલ. ડ્રીમ 11 ઇન ધ સેન્સ 11th ના સ્ટુડન્ટને પણ અત્યારથી જ સપના 12th ના જોવાના છે. જે ચેપ્ટર થવાના છે ભલે 12th ના હોય પણ એ તમે અત્યારે શીખી જ શકો છો. કહેવાય છે ને કે ભાઈ જેટલી વહેલી તૈયારી એટલો જ વધારે બેનિફિટ. માઇન્ડ તો બધાના સરખા જ છે, ચલાવવાના તમારે છે. તો 11th ના સ્ટુડન્ટને પણ આ બધા જ જે પ્રેક્ટિસ મેચના વિડિયો છે એ કામ આવવાના છે. તો 11th હોય કે 12th બધાએ પ્રેક્ટિસ મેચ છે એનો વિડિયો બહુ સરસ રીતે જોવાનું છે અને દમદાર પ્રેક્ટિસ કરવાની છે. અને એ પ્રેક્ટિસ તમને કામ લાગશે પરફોર્મન્સ મેચમાં. તો જેમ કે જે મંડે છે ત્યારે ફિઝિક્સ છે એનો તમને પ્રેક્ટિસ મેચ મળશે. ટ્યુઝડે છે ત્યારે મેથ્સ તેમજ બાયોલોજી નો પ્રેક્ટિસ મેચ મળશે. વેડનસડે છે ત્યારે તમને
કેમિસ્ટ્રી છે એનો પ્રેક્ટિસ મેચ મળશે. પછી થર્સડે ના પરફોર્મન્સ મેચ કે જે ટોપિક તમે એનસીઆરટી રિલેટેડ શીખેલા હતા એમાંથી જેડબલઈ નીટમાં કેવા ક્વેશ્ચન પૂછાય અથવા તો જે ટોપિક તમે શીખેલા છો એને સિમ્પ્લિફાઈડ રીતે સમજીને તમારો કન્સેપ્ટ કઈ રીતે મજબૂત કરવો કે જેથી કોઈ પણ આવનારી એક્ઝામમાં તમારું પરફોર્મન્સ ધી બેસ્ટ થાય એના માટે પરફોર્મન્સ મેચ હશે. થર્સડે ના પરફોર્મન્સ હશે ફિઝિક્સ નો, ફ્રાઈડે ના પરફોર્મન્સ મેચ હશે મેથ્સ તેમજ બાયોલોજી નો અને સેટરડે ના પરફોર્મન્સ મેચ હશે કેમિસ્ટ્રી. બરાબર. અને આ જે છે એમાં તમને પરફેક્ટ આઈપીએલ જેવી ફીલિંગ આવે એટલા માટે વિદ્યાર્થી મિત્રો જે મેથ્સ છે એના માટેની ટીમ રહેશે મેથ્સ ઇન્ડિયન અને જે લીડ કરશે પદ્માની સર. मैथ्स बाय पद्मानी सर, ये है आपका मैथमेटिक्स और चलते हैं मीन्स बी स्क्वायर माइनस 4 ए एंड सी माइनस 16b इज इक्वल्स टू 2 है तो यहाँ पे 2 पुट कीजिए, टी की लिमिट 3 होगी. क्या होगी 21 टू 25 के ऑप्शन आपके पास नहीं होंगे, दैट्स वाई आपको अपने आप ही आंसर लिखना है. तो अब आगे बढ़ते हैं, क्वेश्चन नंबर 22 को ले लेते हैं. પછી જે કેમિસ્ટ્રી છે એના માટેની ટીમ રહેવાની છે વિદ્યાર્થી મિત્રો કેમિસ્ટ્રી સુપર કિંગ્સ અને જે લીડ કરશે જૈનિક સર. Hello everyone, myself Jainik Karchilyan. Thousand miles begin with one stone. એટલે કે જે પણ પહેલો પ્રશ્ન એ થાય કે રસાયણ વિજ્ઞાન એટલે શું અને શા માટે. બીજું કે આ અવસ્થા માની લો આપણે ચેન્જ કરીએ, બદલીએ તો એની અંદર લીલા રંગના જે પરમાણુઓ છે તે હેલોજન છે અને જે આ વ્હાઇટ રંગ અને જે બાયોલોજી માટે ટીમ રહેવાની છે એ રહેવાની છે રોયલ ચેલેન્જર બાયોલોજી અને જે લીડ કરશે મિસ્ટર વર્મોરા સર. આપણું હશે થાઇમસ ગ્લેન્ડ. નેક્સ્ટ વન કયો પોર્શન છે ભાઈ તો કે લીવર. એના પછીનો કયો પોર્શન આવી જશે ભાઈ તો કે પ્લેસેન્ટા અને લાસ્ટ વન કયો પોર્શન આવી જશે સ્પ્લીન. ફાઇનલ તો આ છે એવો ઓર્ગન જે ભ્રૂણીય જીવન દરમિયાન શેનું નિર્માણ કરે છે ભાઈ તો કે આરબીસી નું. ઓકે, નેક્સ્ટ થર્ડ આપણે જોવાનું છે અને કિંગ્સ 11 ફિઝિક્સ. આજે ફિઝિક્સ ની અંદર ટીમ રહેશે કિંગ્સ 11 ફિઝિક્સ અને જે લીડ કરશે આપના વન એન્ડ ઓનલી આર્કેશર. फिजिक्स बाय आर्केशर स्वीट एंड शॉर्ट सीरीज ये जो 4 दिन है, हर एक दिन में शाम को 5 बजे एवरी डे एट 5 PM जो चैनल है उसमें क्विक रिवीजन सेशन के लिए एक वीडियो मिलेगा. तो સપાટી પર એ જ ઊંચાઈએ એમ દળનો પદાર્થ પહોંચે છે. અચ્છા, કોઈ પદાર્થ છે ને મન થાય છે કે ચલો મારે તો ઉપરની સાઈડ સફર કરવી છે અને એ પૃથ્વીની સપાટીથી એ જ ઊંચાઈએ વિદ્યાર્થી મિત્રો પહોંચે છે. ધ્યાન આપજો, આ એ જ ઊંચાઈ પૃથ્વીના કેન્દ્રથી નથી, પૃથ્વીની સપાટીથી છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે આજે આઈપીએલ છે એની અંદર એ લોકો એનો પર બેસ્ટ પરફોર્મન્સ આપશે અને આપણે આપણી આઈપીએલ ની અંદર આપણું બેસ્ટ પરફોર્મન્સ આપવાનું છે. હવે વાત થાય કે ચલો તમે પ્રેક્ટિસ પણ સખત કરશો અને તમારું પરફોર્મન્સ પણ ઇન્ક્રીઝ થશે ડેફિનેટલી, પણ ખબર કેમ પડશે? તમારા પેરેન્ટ્સ ને કેમ ખબર પડશે? તમને કેમ ખબર પડશે? અમને કેમ ખબર પડશે? તો આપણે વિધિન 1 મંથ એક ઓનલાઈન એક્ઝામિનેશન છે એનું પણ આયોજન કરવાનું છે. હાજી, તમારો જે પણ સિલેબસ આ આઈપીએલ સિરીઝમાં ચાલશે એમાંથી એક પેપર તમને ઓનલાઈન લેવામાં આવશે. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો ઓલ ઓવર ગુજરાતમાંથી કોઈ પણ વિદ્યાર્થી મિત્રો આ પેપરને ફ્રી ઓફ કોસ્ટ આપવાના છે અને આપણે અત્યાર સુધી બધી વસ્તુ ફ્રી જ આપીએ છીએ, બરાબર ને? તો આ અમારા તરફથી ધી બેસ્ટ પ્રયાસ છે પણ ફ્રી ઓફ કોસ્ટમાં, જેનો તમને એક પણ રૂપિયાનો ચાર્જ નથી વિદ્યાર્થી મિત્રો. એ અગત્યની વાત છે. અને અમે આ જે વસ્તુ આપી રહ્યા છીએ એમાં થોડુંક એડિશન કરવા જઈએ છીએ કે એક મંથની અંદર એક ઓનલાઈન એક્ઝામિનેશનનું આયોજન કરવામાં આવશે જેમાં તમે કરેલી પ્રેક્ટિસ અને તમારું પરફોર્મન્સ ચકાસવા માટે પરફોર્મન્સ ટેસ્ટ છે એનું આયોજન કરવામાં આવશે. આ ટેસ્ટ ટોટલી ઓનલાઈન રહેશે. તમે તમારા ઘરેથી યોગ્ય સમયે જે નક્કી કરેલો હશે ત્યારે તમે આપી શકશો, બરાબર ને? અને ઓલ ઓવર જેટલા પણ સ્ટુડન્ટ્સ એની અંદર ભાગ લેશે અને એક્ઝામિનેશન આપશે અને બધાના માર્ક્સ આવશે, એ માર્ક્સમાંથી જે ટોપ 3 હશે એને અભ્યાસા જી એન્ડ નીટ છે એના તરફથી એક સર્ટિફિકેટ તેમજ અભ્યાસા જી નીટ ની જે ટીમ છે એક સરપ્રાઇઝીસ એના માટે રાખશે, એ એને ગિફ્ટ
રૂપે જે છે એ આપવામાં પણ આવશે. તો તૈયાર રહેજો આ આઈપીએલ ની અંદર વિદ્યાર્થી મિત્રો પરફોર્મન્સ પ્લેયર થવા માટે, બેસ્ટ સ્ટ્રાઇક રેટ છે એ પ્લેયર થવા માટે, બરાબર ને, અને મેન ઓફ ધ મેચ થવા માટે અને મેન ઓફ ધ સિરીઝ થવા માટે. તો લાવી રહ્યા છે ટીમ અભ્યાસા તમારા માટે IPL 2020. તો રેડી ફોર ધી ગેમ એન્ડ પ્લે લાઈક અ બોસ, જે આપણે પહેલા પણ કહેતા આવ્યા છે અને અત્યારે પણ કહેશું. અને આ IPL 2020 સિરીઝ છે વિદ્યાર્થી મિત્રોની દરેક વસ્તુ તમને અમારા ટેલિગ્રામ ગ્રુપની અંદર મળશે. જો પહેલા તો તમે આ ચેનલ સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો અત્યારે જ કરી નાખો અને નોટિફિકેશન આઇકન છે પણ પ્રેસ કરજો, તેથી જે પણ વિડિયો મુકાશે એની તમને નોટિફિકેશન મળી જશે. અને ટેલિગ્રામ લિંક જે ગ્રુપ છે એની અંદર દરેક લિંક મૂકવામાં આવશે, એટલે એક્ઝામિનેશન ની બાબત છે, વિડિયો લેક્ચર્સ ની બાબત છે, પરફોર્મન્સ મેચ હોય કે પ્રેક્ટિસ મેચ હોય, દરેક ડિટેલ તમને ટેલિગ્રામ ગ્રુપમાં મળશે. તો આજે જ તમે જોડાઈ જાઓ. આ વિડિયોના ડિસ્ક્રિપ્શનમાં તમને ટેલિગ્રામ જે છે એના ગ્રુપની લિંક પણ મૂકેલી છે. તો પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, અભ્યાસા જી નીટ, અને જે અભ્યાસા જી નીટ ટેલિગ્રામ ગ્રુપ છે એમાં પણ તમે જોડાઈ જજો. બરાબર છે, ક્લિયર છે? તો ટીમ અભ્યાસા રેડી છે, તમે પણ રેડી જ હવે રહેશો, બરાબર ને? તો આ નેક્સ્ટ મંડે થી જ આ આઈપીએલ છે એની શુભ શરૂઆત આપણે કરી દેવાના છીએ. તો ધી બેસ્ટ પ્રેક્ટિસ કરવાની છે, ધી બેસ્ટ પરફોર્મન્સ આપવાનું છે અને પરફોર્મન્સ ટેસ્ટ લેવાશે, એના માટે પણ રેડી રહેવાનું છે. અને હા, દરેક વિડિયો આપણા જે ઓલ્ડ ટાઈમ મુજબ સાંજે 5 વાગે રિલીઝ થશે, બરાબર ને? તો 5 થી 7:30 તમારે આ આઈપીએલ ની અંદર કામ આપવાનું છે અને પછી તમારો જે આઈપીએલ છે એમાં તમે આપો તો વાંધો નથી. બટ વિદ્યાર્થી મિત્રો, હજી હું તમને કહીશ કે જે પણ ડિસ્ટ્રેક્ટ કરતા પેરામીટર છે એનાથી દૂર રહેજો, કારણ કે કરિયર તમારું છે, આ સમય ફરી પાછો નહીં આવે. આજુબાજુ જેટલી પણ ઘટના બને છે એ ટેમ્પરરી છે, એનું કામ કરીને જતી રહેશે, પણ તમે એમાં રહેશો તો તમે ગુજવાઈ જશો. બહાર આવતા ઘણો બધો ટાઈમ લાગશે, આવતા વર્ષે થઈ જશે, ડ્રોપ લઈને થઈ જશે, કઈ નહીં થાય. યાદ રાખજો, હજી હું કહું છું, કઈ નહીં થાય. જે થશે એ અત્યારે જ થવાનું છે, જે થશે એ અત્યારે જ થવાનું છે ને અત્યારે જ કરી શકશો. કારણ કે જેવું તમારું મનોબળ, જેવું તમારું પરફોર્મન્સ, જેવી તમારી પ્રેક્ટિસ કરવાની ધગસ જે અત્યારે હશે ને એ આવનારા સમયમાં નહીં રહે. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો, કારણ કે તમારા ફ્રેન્ડ જે અત્યારે તમારી સાથે મહેનત કરતા હશે એ આવનારા વર્ષોમાં ક્યાંક સારી જગ્યાએ એડમિશન લઈને બેઠા હશે અને તમે એમ વિચારીને બેઠા છો કે આવતા વર્ષે આપણે કરી લેશું, અત્યારે કાંઈ જરૂર નથી. તો નહીં થાય વિદ્યાર્થી મિત્રો, નહીં થાય. એટલે ખાસ મારી દિલથી બધાને રિક્વેસ્ટ છે ને ટીમ અભ્યાસા વતી રિક્વેસ્ટ છે કે ભાઈ જે પણ કરવાનું છે અત્યારે જ કરવાનું છે, તો હો જાય. તમારા માટે ટીમ અભ્યાસા રેડી છે આઈપીએલ 2020 સાથે ઇગ્નાઇટ યોર પરફોર્મન્સ લીગ. અને આ જે લીગ છે એનો મેઇન આશય એ જ છે કે તમારા પાસે સખત પ્રેક્ટિસ કરાવી, એના માટે અમે રેડી છીએ અને તમારું પરફોર્મન્સ પણ ધી બેસ્ટ કરવું, અને એ પણ ફ્રી ઓફ કોસ્ટ. ક્લિયર છે બધાને? બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, થઈ જાજો રેડી, બીકોઝ ટીમ અભ્યાસા છે પણ રેડી, બરાબર ને? તો અહીંયા સુધી રાખીએ છીએ. મળશું પ્રેક્ટિસ તેમજ પરફોર્મન્સ મેચમાં આવનારા 2 મહિના માટે સતત. તો સતત અમારી સાથે કનેક્ટેડ રહેજો. અને બીજી વસ્તુ, તમારું કોચિંગ, તમારી સ્કૂલનું જે પણ શેડ્યુલ હોય એ તમારે ફોલો કરવાનું છે. કહેવાય છે ને કે કંઈક એક્સ્ટ્રા એફર્ટ હોય તો પરફોર્મન્સ વધે. તો આ રોજની એક્સ્ટ્રા એફર્ટ છે વિદ્યાર્થી મિત્રો. 5 વાગે એટલે અભ્યાસા જી નીટ ની અંદર મેચ રમવા આવી જવાનું છે. યા તો પરફોર્મન્સ મેચ હશે યા તો પ્રેક્ટિસ મેચ હશે. તો એ તમે રમશો તો તમારું જે એક્સ્ટ્રા કન્સેપ્ટ છે વધારે મજબૂત થવાના છે. તો તમારું શેડ્યુલ જે પણ છે વિદ્યાર્થી મિત્રો એ તો શરૂ રાખવાનું જ છે, પણ આ એક એક્સ્ટ્રા એફર્ટ કે જેના માટે તમારું જે પરફોર્મન્સ છે વધારે બૂસ્ટઅપ થશે, બરાબર ને? તો ટીમ અભ્યાસા છે રેડી અને તમે પણ હશો રેડી. આવી જ રીતે મળતા રહેશો. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, ટાટા, બાય બાય, સી યુ. થેન્ક યુ વેરી મચ એન્ડ ઓલ ધ બેસ્ટ ફોર યોર career. થેન્ક યુ વેરી